હલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીનું ઠંડુ ઠંડુ શરબત બનાવીશું. સૌ પ્રથમ 2 તોતાપુરી કેરી લઈને એની છાલ કાઢી લઈશું. તોતાપુરી કેરીમાં ખટાશ ઓછી હોવાથી શરબત બનાવવા માટે તોતાપુરી કેરીનો ઉપયોગ કરશો. ત્યારબાદ છોલેલી આ કેરીના નાના નાના ટુકડા કરી લઈશું. ગરમીના સિઝનમાં કેરીનું આ શરબત પેટને ઘણું જ ઠંડક આપનારું છે. હવે મિક્સરના કપમાં કાપેલી કેરીના ટુકડા, 3/4 કપ ખડી સાકર, બાકી રહેલા કેરીના ટુકડા, 3/4 ટીસ્પૂન સંચળ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ગ્રાઇન્ડ કરીશું. કેરીનો પલ્પ બનાવીને હવે તૈયાર છે. હવે કેરીના આ પલ્પને ચાળણીની મદદથી ગાળી લઈશું. આમ કરવાથી એમાં રહેલા કેરીના ટુકડા અલગ થઈ જશે. આ કેરીનો પલ્પ આપણે લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. હવે એક ગ્લાસમાં 3 થી 4 ટીસ્પૂન આ પલ્પ લઈશું. હવે એમાં ઠંડુ પાણી નાખીને મિક્સ કરીશું. ઉનાળામાં ગરમીથી અને લૂથી બચવા માટે આ શરબત શરીર માટે ઘણું જ સારું છે. હવે એના ઉપર થોડું જીરા પાવડર સ્પ્રિંકલ કરીશું. મસ્ત અને ઠંડુ ઠંડુ કેરીનું શરબત પીવા માટે તૈયાર છે.